જે દેશી સંપત્તિ છે, હેલ્થ અને વેલ્થ છે. એકચ્યુઅલી અમારું ગ્રુપ છે, મારું નામ અમિરાજ છે અને એન્વાયરમેન્ટ લવર્સ નામનું એક બહુ સરસ ગ્રુપ બનાવ્યું છે. પર્યાવરણ એ અમારો મેઇન મુદ્દો છે અને એમાં અમે સૌથી વધારે કામ જે પર્યાવરણનો જે બેઝ છે, પાયો વૃક્ષો, એને સાચવીને કઈ રીતના વધારવા. જે દેશી સંપત્તિ છે, હેલ્થ અને વેલ્થ છે, એ આપણે કઈ રીતે ઇન્ક્રીઝ કરી શકીએ. એની સાથે દરેક જીવ છે, વાંદરા છે, પશુ પક્ષીઓ જેટલા બી છે, બધા જ વધવાના 100%. એટલે અત્યારે એ કામ બહુ જ અમદાવાદ ખાતે અને એમાં નવરંગપુરા એલિસબ્રિજ ખાતે સારામાં સારું કરી રહ્યા છે. તો આપણે સાથે મળીને બધા ઝાડપાનને બચાવીએ અને વધારીએ. એ પણ સાથે મારો એક મેસેજ છે, તો એ બધા આપણે ધ્યાનમાં આવશે.